કપડા તાલુકાના વાલવેરી ગામ ખાતે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાઓ દ્વારા 10,000 આંબાની કલમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધી વિચારધારક અને જાણીતા ઉદ્યોગપતિ ગફુરભાઈ બિલખિયા તથા સ્વામિનારાયણ સંપ્રદાયના કેશવ પુરાણી સ્વામી, વિજ્ઞાન સ્વામી સહિતના સંતો તેમજ હરીશ આર્ટ સંસ્થાના હરીશભાઈ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ખેડૂતોને આંબાની કલમ આપી તેની માવજત કરવાની અપીલ કરી હતી. કપરાડા તાલુકામાં આદિવાસી વિસ્તારમાં આંબા કલમ વિતરણનો પ્રોગ્રામ આપણે રાખ્યો છે, એટલા માટે કે આદિવાસીઓનું દરેક ક્ષેત્રમાં ઉત્થાન થાય, પર્યાવરણ વધે, આંબાઓ 3 વર્ષે કેરી આપતા થાય અને એના બાળબાળકો ખાય પીને પછી એમાં વેચાણ કરીને સુખી સમૃદ્ધ બને, આવા ઈરાદાથી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ દ્વારા અનેક પ્રકલ્પો ચાલી રહ્યા છે. ધાબળા વિતરણ, દવા વિતરણ, અનાજ વિતરણ, ભંડારા અને સમૂહ લગ્ન જેવા કાર્યક્રમો દર વર્ષે થાય છે, એમ આ વર્ષે આંબાની 10,000 કલમનું વિતરણ અત્યારે ચાલુ છે. અને એ આંબાનું વિતરણ થયા બાદ બધા એ ઘરે ઘરે આંબાઓ પહોંચી જાય, એનું રક્ષણ થાય, મોટા થાય અને આમ્રવન બને એવી ભગવાન સ્વામિનારાયણના ચરણો પ્રાર્થના સાથે કપિલ સ્વામીનો, મારા શિષ્ય મોટા વિજ્ઞાન સ્વામીનો પ્રયાસ અને તમે બધાએ અને વિષ્ણુભાઈ અને બધાનો પ્રયાસ સફળ થાય એવી ભગવાનના ચરણો સાથે દરેકને શુભેચ્છા. જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત. સ્વામિનારાયણ ગુરુકુળ સ્વભાવી સ્વામીજી, વિજ્ઞાન સ્વામીજી, કપિલ સ્વામીજી અમેરિકામાં બેઠા છે, બધા સ્વામીજીઓ, એમના ટ્રસ્ટી બાબુભાઈ વગેરે, હરીશભાઈ, આપણા ખાસ જેને કહેવાય એ લશ્કરમાં ગયેલા અને રિટાયર્ડ થયેલા ભાઈ અને બધા જ ઘણા ગણેલા ભાઈઓ અને બહેનો અને એના સ્થાનિક લોકો અને ખાસ કરીને સીતારામ ભાઈ એના સરપંચ જેને કહેવાય કે તેના બાપા કહેવાય જે કહેવાય છે, મારે એટલું જ કહેવાનું છે કે તમે જે ઉત્સાહ આ કર્મનું સ્વીકારી અને તમે અહીંયા એક નંદનો અનુભવ કરવા માગો છો, સ્વામીજીના આશીર્વાદ છે અને અમારી જીવાનો પણ ટેકો છે, જરૂર તમારે અહીંયા એક આમ્રવન જેને કહેવાય કે મહાભારતમાં કે બીજામાં કે બધા આમ્રવન, તો આમ્રવન જરૂર થશે. અને અહીંયા તો જેમ રામચંદ્રજી ભગવાન જેમ વનમાં ફર્યા હતા હજારો લોકો અહીંયા ફરવા આવશે એવી શુભેચ્છા.